I will not be finished, but I will be phoenix. राही मनवा दुख की चिंता क्यों सताती है, दुख तो अपना साथी है. દુઃખ એનાથી ડરો શું જે કાયમનું સાથી છે. That is a permanent relationship. એનાથી શું ડરવાનું છે જે જન્મ દુઃખથી લીધો, પીડાથી લીધો. અરે જન્મીએ છે ત્યારે કેટલી પીડા થાય છે માને અને આપણને પણ. તો પીડાથી આપણે જન્મ્યા, તો હવે દુઃખથી જન્મે, દુઃખ ભર થી જ મરીશું. તો વચ્ચેના સમયમાં દુઃખ ના આવે એવું કેવી રીતે બને? દુઃખ કાયમ છે જન્મથી મૃત્યુ સુધી, તો એ તો જીવનભર રહેશે. દુઃખ તો આપના સાથી હોય. હા, વચ્ચે વચ્ચે ક્યારેક જ્યારે દુઃખ થાકી જાય દુઃખી કરીને તમને, ત્યારે એ થાક ઉતારે, વિરામ લે, તો આપણને એમ લાગે હાશ હવે દુઃખ નથી. એ આપણને સુખ લાગે છે. દુઃખ આરામ લે એ સુખ નથી. એ આપણને એવું લાગે છે આ સુખ છે, સુખ નથી. સુખનો પડછાયો છે, આભાસ છે, ખ્યાલ છે કે જેમાં આપણને લાગે છે સુખ છે. એનાથી શું ડરીશું? એનાથી ડરવું નથી જે કાયમ છે. મહાભારતમાં એક વખતે કૃષ્ણ કુંતીને પૂછે છે, માં તમે કઈ માંગો મારી પાસે? અને કુંતી માંગે છે, હે કૃષ્ણ, હું જેટલી વાર જન્મ લઉં એટલી વાર મને દુઃખ આપ. માં, હા, કેમ કે દુઃખમાં જ તું મને યાદ આવે છે અને હું ઈચ્છું છું કૃષ્ણ હું તને ક્યારેય ભૂલું નહીં. હવે એ તો જ શક્ય છે કે હું કાયમ દુઃખી રહું. માટે તું મને જન્મો જન્મ દુઃખની સગાઈ આપ. સુખ નથી જોઈતું, મારે તારી સાથે રહેવું છે. આ દુઃખની પરિભાષા સારા માણસોની છે. દુઃખથી ડરતા નથી લોકો. એ પડકાર છે જિંદગીમાં. તમે કેવી રીતે ઉઠાવો છો, કેવી રીતે જીવો છો, એની અંદરથી કેવી રીતે નીકળી જાઓ છો. એ તમને સહન શક્તિ આપે છે, એ તમને ખીલવે છે, એ તમારી બુદ્ધિ વિકસાવે છે, એ તમારું ઘડતર કરે છે. સુખ ઘડતર નહીં કરે. સોનાની ચમચીથી દૂધ પીનારા માણસોને શું ખબર પડે કે બાળપણમાં દૂધ વગરની સ્થિતિ શું છે? દૂધ વગર કેવી રીતે રહેવાય? એ દુઃખ જ શીખવાડી શકે કે દૂધ વગર રહી શકાય. એટલે શંકરાચાર્યએ ગાયું હતું, પુનરપી જન્મમ પુનરપી મરણમ. વારંવાર જન્મીશ, વારંવાર મૃત્યુ પામીશ અને માના ગર્ભમાં થી પછી બહાર આવીશ. જન્મીશ અને મરીશ, ગર્ભમાં રહીશ ત્યાં સુધી. પીડા મારી સાથે રહેશે, દુઃખ, યાતના. અને એ તો છે તારી સાથે રહેવાનું. કેમ કે જ્યારે અમે દુઃખમાં હોઈએ છીએ ને ત્યારે જ અમે તને યાદ કરીએ છીએ. સુખ ને મોજ શોખમાં અમે તને યાદ નથી કરતા. અમે દુઃખી હોઈએ ત્યારે અમને મંદિરો યાદ આવે છે અને અમે સુખી થઈએ ત્યારે અમને કાશ્મીર, સ્વિટ્ઝરલેન્ડ યાદ આવે છે. માટે દુઃખ अपना साथी है.